પણ સારું કે અમને પણ નુકસાન ના થાય ને બધા માટે સારું રહે. એ રીતના તબક્કાવાર 50,000 ક્યુસેકની આસપાસમાં પાણી છોડ્યા કરે તો નુકસાન કોઈને થાય. સુધીની અંદર જેટલા પણ વર્ષોમાં પાણી આવેલ છે એ પાણી એ લોકો કરજણ ડેમમાંથી જે પાણી છોડે છે એ અત્યાર સુધીમાં અમને કોઈ લોકોને જાણ નથી કરતા અને સવારમાં ઉઠીને ડાયરેક્ટ જ એ લોકો અચાનક જ દાબીને પાણી છોડી દે છે. 1,00,000, 2 લાખ, 1.5 લાખ ક્યુસેક જેવું પાણી છોડી દે છે અને ખેતીની અંદર અમારે એટલું બધું નુકસાન થઈ જાય છે કે બધી ફેન્સિંગો કરેલી હોય, ખેતીની અંદર નુકસાન થયેલું હોય એ બધું અમારે નુકસાન થાય છે અને દર વર્ષે વારંવાર આવી રીતના જ આ લોકો આ પાણી છોડે છે. જે ખેડૂતો છે એ બધાએ કેટલી વખતે કલેક્ટર ઓફિસે, મામલતદાર ઓફિસે પણ જાણ કરેલી છે, છતાં વારંવાર આ લોકો દર વર્ષે જ આવી રીતના પાણી છોડી દે છે. એની અંદર અમારે અહીંયા આગળ લગભગ ઓછામાં ઓછું લાખો રૂપિયાનું લોકોનું નુકસાન થવામાં આવ્યું છે. કેરની અંદર પાણી ભરાઈ ગયા છે. હવે નાની એકદમ કેર, હવે આ નુકસાનની જવાબદારી કોણ લેશે? સરકારશ્રીને એવી નિવેદન છે કે અમને જે પણ કંઈ હોય વળતર એ પહોંચાડે તો સારું.